नमस्कार विद्यार्थी मित्रों, हूँ स्वागत करू छू मारी आकाश एकेडमी यूट्यूब चैनल में अने आज हूँ तुम्हारी समक्ष 18 जानुआरी 2023 करंट अफेर्स रजू करीश। तो खास करीने तमे हजी सुधी मारी आ यूट्यूब चैनल ने सब्सक्राइब न करी हुई तो प्लीज चैनल ने सब्सक्राइब करी लेजो के जेथी करीने तमने बधी ज अपडेट रेग्युलर मळी रहे। अने जो तमारे आ वीडियो नी पीडीएफ जोईती हुई तो नीचे डिस्क्रिप्शन बॉक्स में आपेल टेलिग्राम चैनल नी लिंक पर क्लिक करीने पीडीएफ मेळवी शको। હવે આપણે આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ। તેમાં પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત નૌસૈનિક અભ્યાસ વરુણ શરૂ થયો? તો તેના જવાબમાં આવશે ભારત અને ફ્રાન્સ, એટલે કે આન્સર એ। ભારત અને ફ્રાન્સની નૌકાદળ વચ્ચે દ્વિપક્ષીય સૈન્ય કવાયત વરુણની 21મી આવૃત્તિ 16 જાન્યુઆરીએ શરૂ થઈ હતી। આ કવાયત દરમિયાન બંને દેશોની નૌકાદળ એકબીજાના અનુભવો પરથી યુદ્ધ ક્ષેત્રે કૌશલ્ય વિકસાવશે। આ કવાયત 16 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી ચાલશે। વરુણ કવાયત દરમિયાન બંને નૌકાદળના એકમો મેરીટાઈમ થિયેટરમાં તેમની યુદ્ધ લડવાની કુશળતાને વધુ સારી બનાવવાનો પ્રયાસ કરશે। આ સાથે દરિયાઈ ક્ષેત્રમાં બહુશિસ્ત કામગીરી હાથ ધરવા માટે તેની આંતર કાર્યક્ષમતા પણ વધારશે અને પ્રદેશમાં શાંતિ, સુરક્ષા અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે એક સંકલિત બળ તરીકે તેની ક્ષમતાનું પ્રદર્શન કરશે। ભારત અને ફ્રાન્સ વચ્ચે દ્વિપક્ષીય નૌકા કવાયત 1993માં શરૂ થઈ હતી। 2001માં તેનું નામ અરુણ રાખવામાં આવ્યું હતું। એ પરથી ફ્રાન્સની વાત કરીએ તો તે યુરોપનું એક કન્ટ્રી છે, જેની કેપિટલ છે પેરિસ, પ્રેસિડેન્ટ છે એમાન્યુઅલ મેક્રોન, પ્રાઇમ મિનિસ્ટર છે એલિઝાબેથ બોર્ન, કરન્સી છે યુરો અને સીએફપી ફ્રેન્ક। ત્યારબાદ બીજો પ્રશ્ન, તાજેતરમાં કિસાન પુષ્પક યોજના હેઠળ કઈ જાહેર ક્ષેત્રની બેંકે ગરુડ એરોસ્પેસ સાથે ભાગીદારી કરી? તેના જવાબમાં આવશે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા, એક આન્સર બી। ચેન્નઈ સ્થિત ડ્રોન સ્ટાર્ટઅપ ગરુડ એરોસ્પેસે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા સાથે ભાગીદારી કરી છે, કારણ કે કિસાન પુષ્પક યોજના હેઠળ ડ્રોન માટે 150 ગરુડ કૃષિ કિસાન ડ્રોન મંજૂર કરવામાં આવ્યા છે। ડ્રોન લોન ખેડૂતને પાક ઉત્પાદન માટે જમીન રેકોર્ડની કામગીરી અને ખાતર રસાયણો અને જંતુનાશકોના છંટકાવમાં મદદ કરશે। કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ યોજના 150 ડ્રોન એપ્લિકેશનને ફાઇનાન્સ કરવા માટે જે ખેડૂત સમુદાયને લાભ કરશે। તે પરથી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો તેની સ્થાપના 11 નવેમ્બર 1919ના રોજ થઈ હતી। તેના ફાઉન્ડર છે શેઠ સીતારામ પોદાર, તેનું હેડક્વાર્ટર આવેલું છે મુંબઈમાં। તેના નોન એક્ઝિક્યુટિવ ચેરમેન છે શ્રીનિવાસન વરદરાજન અને એમડી તથા સીઈઓ છે એ મણિ મેખલાય। ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશે એવિયન ફ્લૂના વધતા જતા કેસો સામે 90 દિવસની આરોગ્ય કટોકટી જાહેર કરી છે? તો તેના જવાબમાં આવશે હોન્ડુરાસ, સર બી। ત્યારબાદનો ચોથો પ્રશ્ન, તાજેતરમાં કેરળનો કયો જિલ્લો ભારતનો પ્રથમ બંધારણ સાક્ષર જિલ્લો બન્યો? તેના જવાબમાં આવશે કોલ્લમ, આન્સર બી। કેરળના કોલ્લમ જિલ્લાને ભારતનો પ્રથમ બંધારણ સાક્ષર જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે। એ પ્રધાને કોલ્લમને ભારતનો પ્રથમ બંધારણ સાક્ષર જિલ્લો જાહેર કરતા જણાવ્યું કે વ્યાપક બંધારણીય સાક્ષરતા પ્રાપ્ત કરવા માટે બંધારણીય આદર્શોને આપણા રોજિંદા જીવનમાં અને સરકારમાં એકીકૃત કરવા આવશ્યક છે। આ પહેલના ભાગરૂપે આ વિસ્તારમાં 10 વર્ષથી વધુ ઉંમરના લગભગ 16.3 લાખ લોકોને બંધારણના વિવિધ તત્વો શીખવવામાં આવ્યા છે। એ પરથી મેપમાં જોઈ શકાય અહીં આવેલું છે કેરળ, જે કર્ણાટક અને તમિલનાડુ સાથે સરહદ ધરાવે છે। કેરળની રાજધાની છે તિરુવનંતપુરમ, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન, મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન, જિલ્લાઓ છે 14, લોકસભાની સીટ છે 20 અને રાજ્યસભાની સીટ છે 9। ત્યારબાદનો પાંચમો પ્રશ્ન, તાજેતરમાં કોણે 20 યુનિવર્સ 2023નો ખિતાબ જીત્યો? જવાબમાં આવશે આર બોની કેબ્રિયલ, એક આન્સર ડી, એ યુએસએની રહેવાસી છે। ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન, તાજેતરમાં કઈ મીડિયા કંપનીએ મહિલા આઈપીએલમાં 5 વર્ષ માટે 951 કરોડમાં મીડિયા અધિકારો ખરીદ્યા છે? અને જવાબમાં આવશે વાયકોમ 18, એક આન્સર સી। ત્યારબાદનો સાતમો પ્રશ્ન, તાજેતરમાં કોણે ઇન્ટરનેશનલ પ્રેસ એકેડમી એવોર્ડ જીત્યો? તેના જવાબમાં આવશે ભાવિન રબારી, આન્સર એ। ગુજરાતી ફિલ્મ છેલ્લો શો
ने वधु एक सफलता मळी छे। आ फिल्मने 27मा सेटेलाइट एवोर्ड्समां इंटरनेशनल प्रेस एकेडमी बेस्ट ब्रेक थ्रू परफॉर्म एवोर्ड मळ्यो छे। आ साथे ज ભાવિન રબારી આ પ્રતિષ્ઠિત એવોર્ડ જીતનારો સૌથી યુવા વયનો એક્ટર બની ગયો છે। ત્યારબાદનો આઠમો પ્રશ્ન, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે સામાજિક અને ભાવનાત્મક શિક્ષણને પ્રોત્સાહિત કરવાના પ્રયાસ રૂપે સહર્ષ નામનો વિશેષ શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે? તેના જવાબમાં આવશે ત્રિપુરા, એક આન્સર સી। ત્રિપુરા સરકારે સામાજિક અને ભાવનાત્મક શિક્ષણને પ્રોત્સાહિત કરવાના પ્રયાસ રૂપે સહર્ષ નામનો વિશેષ શિક્ષણ કાર્યક્રમ શરૂ કર્યો છે। આ પહેલ ગયા વર્ષે ઓગસ્ટમાં રાજ્યની 40 શાળાઓમાં પ્રાયોગિક ધોરણે શરૂ કરવામાં આવ્યો હતો અને જાન્યુઆરી 2023થી રાજ્યની તમામ સરકારી અને સહાયતી શાળાઓમાં તેનો અમલ કરાવવામાં આવશે। આ કાર્યક્રમનો ઉદ્દેશ બાળકોને આનંદથી શીખવા અને સહાનુભૂતિપૂર્ણ વિકાસમાં યોગદાન આપવા માટે સશક્ત કરવાનો છે। સામાજિક અને ભાવનાત્મક શિક્ષણ એ એવી પ્રક્રિયા છે જેના દ્વારા બાળકો અને પુખ્ત વયના લોકોની લાગણીઓને સમજવું અને તેનું સંચાલન કરવું અને સકારાત્મક ધ્યેયો નક્કી કરવા। સહર્ષ પહેલ એક સમાન પ્રોગ્રામ પર આધારિત છે જે હાવર્ડ અને કોલંબિયા યુનિવર્સિટીઓ દ્વારા સંશોધન અભ્યાસમાં સામાજિક અને આર્થિક વિકાસમાં અસરકારક જણાયું હતું। રાજ્ય સરકારે સહર્ષ અભ્યાસક્રમ માટે 204 શાળાઓને પહેલેથી જ તાલીમ આપી હતી, જ્યારે 200થી વધુ શાળાઓને ટૂંક સમયમાં તાલીમ આપવામાં આવશે। ત્રિપુરાના વિવિધ જિલ્લાઓમાંથી 30 સહાયક આચાર્યોને અમલીકરણ એમ્બેસેડર તરીકે કામ કરવા માટે પસંદ કરવામાં આવ્યા હતા। ત્યારબાદનો 9મો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ગુજરાતના કયા જિલ્લાની પારડી સાંઢપુર શાળાની શિક્ષિકા મેઘા પાંડેએ પાવર લિફ્ટિંગમાં રાષ્ટ્રીય કક્ષાએ 4થો ક્રમ પ્રાપ્ત કર્યો છે? તેના જવાબમાં આવશે વલસાડ, આન્સર બી। ત્યારબાદનો 10મો પ્રશ્ન, તાજેતરમાં રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ કઈ તારીખે મનાવવામાં આવ્યો? તેના જવાબમાં આવશે 16 જાન્યુઆરી, એક આન્સર ડી। 16 જાન્યુઆરી એ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો સ્થાપના દિવસ એ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ તરીકે ઉજવવામાં આવે છે। આ ઇવેન્ટ 2022થી ઉજવવામાં આવી રહી છે। ગયા વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્ટાર્ટઅપ્સને ન્યૂ ઇન્ડિયાની કરોડરજ્જુ તરીકે વર્ણવતા તેની જાહેરાત કરી હતી। આ વર્ષે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સ્ટાર્ટઅપ સમુદાયને સામેલ કરીને ઉદ્યોગ સાહસિકતા અને નવીનતાની ભાવનાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે દેશમાં 75થી વધુ સ્થળોએ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું। તેમાં મહિલા સાહસિકો માટે સમર્પિત વર્કશોપ, ઇન્ક્યુબેટર માટેની તાલીમ અને મેન્ટરશીપ વર્કશોપથી માંડીને સ્ટેક હોલ્ડર રાઉન્ડ ટેબલ, ક્ષમતા નિર્માણ વર્કશોપ વગેરેનો સમાવેશ થાય છે। ડિપાર્ટમેન્ટ ફોર પ્રમોશન ઓફ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇન્ટરનલ ટ્રેડ અને વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે 10-16 જાન્યુઆરી દરમિયાન સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઇનોવેશન વીકનું આયોજન પણ કર્યું હતું। ગઈકાલે આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભારતીય ટેસ્ટ ક્રિકેટ ટીમ માટે તેની ડેબ્યુ ટેસ્ટ મેચમાં સદી ફટકારનાર નીચેનામાંથી કોણ પ્રથમ ક્રિકેટર હતો? તેના જવાબમાં આવશે લાલા અમરનાથ, એક આન્સર સી। આજનો ક્વેશ્ચન ઓફ ધ ડે છે કે ભારતના અંદમાન અને નિકોબાર ટાપુઓ નીચેનામાંથી કોની સાથે દરિયાઈ સરહદ ધરાવે છે? જવાબ મારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે। આમ અહીં આપણે આજે 18 જાન્યુઆરી 2023 કરંટ અફેર્સ પૂર્ણ કર્યું। જે પ્રશ્નમાં મારે તમને ડિટેલ સોલ્યુશન આપવાની જરૂર પડી, તમામ પ્રશ્નોમાં મેં તમને ડિટેલ સોલ્યુશન આપ્યું। જો ગમ્યો હોય પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો।